नमस्कार वाला विद्यार्थी मित्रों, अपने YouTube चैनल में आप सर्व विद्यार्थी मित्रों फरी एक बार हार्दिक हार्दिक स्वागत है। गाला एसाइनमेंट जो नव आयु है एमा ऑलरेडी पेपर एक अने बेना बधाज वीडियो अपनी चैनल नी अंदर अपलोड थी गया है। आज आप पेपर बे नो विभाग डी एटले के सेक्शन डी नु संपूर्ण सोल्यूशन करवाना छे। जो मित्रों तमे चैनल में नवा हो अने चैनल ने सब्सक्राइब करवानी बाकी हो तो सौ प्रथम चैनल ने सब्सक्राइब करी बेल आइकन पर क्लिक करजो, जेथी करी नवा वीडियो सोल्यूशन अपलोड थाय तो तरत तमने नोटिफिकेशन मिली जाए कि नवा वीडियो सोल्यूशन अपलोड थई चूक्या छे। आ वीडियो ने निहाळी तमे तमारा जे पण काई डाउट छे ने क्लियर करी शको छो। जो मित्रों वीडियो पसंद आए तो आ वीडियो नी लिंक वधुमां वधु मित्र सर्कल में शेर करो, जेथी करी ए पण आ वीडियो द्वारा अभ्यास करी बोर्ड नी अंदर खूब सारा मार्क्स मेळवी शके। नीचेना पांच प्रश्नोमांथी तमारे कोई पण त्रण प्रश्नोना माग्या प्रमाणे गणतरी करीने जवाब लखवाना छे। 51 थी 55 सुधीना प्रश्नो छे, दरेकना चार गुण रहेशे, टोटल 12 गुणनो आ प्रश्न छे। 51 नंबर, समप्रमाणतानो मूलभूत प्रमेय लखो अने साबित करो। जो त्रिकोणनी कोई एक बाजुने समांतर दोरेली रेखा बाकीनी बे बाजुओना भिन्न बिंदुमां छेदे तो ते बाजुओ पर कपाता रेखाखंडो ते बाजुओनी समप्रमाणतानुं विभाजन करे छे। त्रिकोण एबीसी ना बाजू बीसी ने समांतर एक रेखा डीई एबी अने एसी ने अनुक्रमे शुं परीक्षा आववाथी तमे डरी रह्या छो? तो डरवानुं बंद करो अने जोड़ाई जाओ अमारी साथे काउंटडाउन एज्युकेशन मां, ज्यां तमने मळे छे दरेक परीक्षा लक्षी वीडियो अने पीडीएफ ए पण तद्दन फ्री। सौ प्रथम प्ले स्टोर पर जई काउंटडाउन एज्युकेशन डाउनलोड करी लो, जेनी लिंक नीचे डिस्क्रिप्शन मां आपेली छे, ज्यां तमने दरेक परीक्षा लक्षी फोल्डर्स आपेला छे, जेम के निदान कसोटी, एकम कसोटी, ब्रिज कोर्स, घरे सीखिए, प्रथम परीक्षा अने बीजी घणी बधी परीक्षाओ लक्षी फोल्डर्स। तमे कोई पण परीक्षा लक्षी फोल्डर पर क्लिक करशो एटले सौ प्रथम तमने धोरण देखाशे, ए धोरण पर क्लिक करशो एटले तमने जे महीनानी परीक्षा छे ए परीक्षाना फोल्डर देखाशे, एमना पर क्लिक करशो एटले तमने त्यां मित्रों वीडियो पण जोई शको छो अने त्यांथी तमे मटीरियल एटले के पीडीएफ पण मेळवी शको छो। तो राह कोनी जोई रह्या छो मित्रों? आजे ज डाउनलोड करो काउंटडाउन एज्युकेशन। डी અને ઈ માં છેદે છે તો એડી ના છેદમાં ડીબી બરાબર એ ના છેદમાં ઈસી થશે। ત્યાર પછી 52 નંબરનો પ્રશ્ન છે, બે સમરૂપ ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર તેમની અનુરૂપ બાજુના ગુણોત્તરના વર્ગ બરાબર હોય છે તેમ સાબિત કરો। તો પક્ષ બરાબર ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર, સાધ્ય બરાબર એબીસી ના છેદમાં પીક્યુઆર બરાબર એબી ના છેદમાં પીક્યુ આખાનો વર્ગ બરાબર બીસી ના છેદમાં ક્યુઆર આખાનો વર્ગ બરાબર સીએ ના છેદમાં આરપી આખાનો વર્ગ। एबीसी त्रिकोण नो वेद ए एम छे अने पीक्यूआर मा वेद पीएन छे, आकृति बन्ने तमे जोई शको छो। साबिती त्रिकोण एबीसी मा वेद ए एम अने त्रिकोण पीक्यूआर मा वेद पीएन दोरो। हवे त्रिकोण एबीसी मा वन हाफ गुणिया बीसी गुणिया ए एम अने पीक्यूआर माटे वन हाफ क्यूआर गुणिया पीएन, तो एबीसी ना छेद मा पीक्यूआर बराबर एक ना छेद मा बे गुणिया बीसी गुणिया ए एम आखा ना छेद मा एक ना छेद मा बे गुणिया क्यूआर गुणिया पीएन। चलो वन हाफ जशे तो वधशे बीसी ना छेदमां क्यूआर गुणिया एम ना छेदमां पीएन, समीकरण नंबर एक आपो। त्रिकोण एबीसी एकरूप त्रिकोण पीक्यूआर छे तो खूणो बी बराबर खूणो क्यू हशे, तो त्रिकोण ए बी एम अने त्रिकोण पी क्यू एन मां खूणो बी बराबर क्यू अने खूणो एम बराबर खूणो एन जे 90 छे। तो खूखू शरत मुजब त्रिकोण ए बी एम एकरूप त्रिकोण पी क्यू एन माटे ए एम ना छेदमां पी एन बराबर ए बी ना छेदमां पी क्यू, समीकरण नंबर बे। हवे त्रिकोण एबीसी एकरूप त्रिकोण पी क्यू आर पक्षमां आपेलू छे माटे ए बी ना छेदमां पी क्यू बराबर बीसी ना छेदमां क्यू आर बराबर सी ना छेदमां आरपी, परिणाम नंबर त्रण। परिणाम नंबर एक બે અને ત્રણ પરથી એબીસી ના છેદમાં પીક્યુઆર બરાબર એબી ના છેદમાં પીક્યુ ગુણ્યા એબી ના છેદમાં પીક્યુ બરાબર એબી ના છેદમાં પીક્યુ આખાનો વર્ગ થશે। વળી પરિણામ નંબર ત્રણ પરથી એબીસી ના છેદમાં પીક્યુઆર બરાબર એબી ના છેદમાં પીક્યુ આખાનો વર્ગ બરાબર બીસી ના છેદમાં ક્યુઆર આખાનો વર્ગ બરાબર સીએ ના છેદમાં આરપી નો વર્ગ, જે આપણે સાબિત કરવાનું હતું। જો મિત્રો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કોમેન્ટ શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। ત્યાર પછી 53મો પ્રશ્ન છે, 4 સેમી ત્રિજ્યાવાળા વર્તુળને સમકેન્દ્રી બીજા 6 સેમી ત્રિજ્યાવાળા વર્તુળ પરના બિંદુમાંથી પ્રથમ વર્તુળના સ્પર્શકની રચના કરો અને રચનાના મુદ્દા લખો। આ રીતની રચના છે, સ્ક્રીન પર તમે જોઈ શકો છો, જે તમારે દોરવાની છે એમના વિડીયો પણ તમે ખૂબ જ સારી રીતે અભ્યાસ કરી ચૂક્યા છો। તો રચના દોર્યા પછી તમારે રચનાના મુદ્દા લખવાના છે। સમકેન્દ્રી વર્તુળોના કેન્દ્ર ઓ તથા મોટા વર્તુળ પરના બિંદુ P ને જોડો, ત્યારબાદ ઓપી નો લંબ દ્વિભાજક દોરીને તેનું મધ્ય બિંદુ એમ મેળવો, એમ કેન્દ્ર તથા એમ ઓ ત્રિજ્યા લઈને વર્તુળ દોરો જે નાના વર્તુળને ક્યુ અને આર માં છેદે,
ત્યાર પછી PQ અને PR દોરો PQ અને PR એ મોટા વર્તુળ પરના બિંદુ P માંથી નાના વર્તુળના માગ્યા મુજબના સ્પર્શકો છે માટે દરેક સ્પર્શકની લંબાઈ કેટલી હશે તો કે સરખી જ હશે 4.5 સેમી તો ત્રિકોણ PQO માં માપ ખૂણો Q બરાબર 90 આથી પાયથાગોરસનો પ્રમેય લગાડીએ તો OP² બરાબર OQ² PQ² હવે PQ² ને સૂત્રનો કરતા બનાવીએ તો OP² OQ² OP 6 આપ્યું છે તો 6 નો વર્ગ OQ 4 આપ્યું છે તો 4 નો વર્ગ 6 નો વર્ગ 36 4 નો 16 36 માંથી 16 બાદ કરીએ 20 આવશે PQ બરાબર 20 20 ના ભાગ પડ્યા આપણે અથવા વર્ગમૂળમાં √20 ની કિંમત લીધી તો 4.472 સેમી હવે યથાર્થતા ચકાસવાની છે તો કે નાના વર્તુળની ત્રિજ્યા OQ અને OR દોરો ખૂણો OQP તથા ખૂણો ORP એ M કેન્દ્રવાળા વર્તુળના અર્ધવર્તુળમાં આવેલ ખૂણા છે ખૂણો OQP બરાબર ખૂણો ORP બરાબર 90 માટે OQ લંબ PQ તથા OR લંબ PR છે આમ OQ અને OR એ નાના વર્તુળની ત્રિજ્યા હોવાથી PQ અને PR એ નાના વર્તુળના સ્પર્શકો છે એવું આપણે કહી શકીએ છીએ જો મિત્રો વિડિયો પસંદ આવે તો વધુમાં વધુ લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં 54 નંબરનો પ્રશ્ન છે જો નીચેની માહિતીનો મધ્યસ્થ 240 હોય તો ખૂટતી આવૃત્તિ F શોધો અહીંયા વર્ગ આપેલો છે અને આવૃત્તિ તમારી સામે આપેલી છે ચાલો સૌપ્રથમ આપણે એ જ કોષ્ટકને વ્યવસ્થિત રીતે ફરીથી દોરીએ તો વર્ગ આપેલો છે આવૃત્તિ આપેલો છે અને સંચયી આવૃત્તિ મેળવવાની છે સંચયી આવૃત્તિમાં મેં તમને કીધું હતું કે જે આવૃત્તિ આપી હોય એ આવૃત્તિમાં નીચેની આવૃત્તિ છે એ એડ કરતા જાઓ એટલે સંચયી આવૃત્તિ મળતી જશે તો પહેલી છે 15 એમનમ મૂકીશું 15 માં 17 ઉમેરશું તો 32 32 માં F ઉમેરશું તો 32 પ્લસ F એની અંદર 12 ઉમેરવાના આ રીતે ક્રમશઃ આપણને સંચયી આવૃત્તિ મળશે ત્યાર પછી નીચે ટોટલ કરીએ તો N બરાબર 60 પ્લસ F આપશે અને M બરાબર 240 ઓલરેડી આપણને આપેલું છે આથી મધ્યસ્થ 200-300 વર્ગમાં આવે છે માટે મધ્યસ્થ વર્ગ 200-300 થશે હવે L બરાબર 200 એટલે કે અધશીમાં F બરાબર F CF બરાબર 32 N by 2 બરાબર 60 પ્લસ F by 2 તો 30 પ્લસ F by 2 આવશે H આપણને આપેલો છે 100 તો મધ્યસ્થ એમનું સૂત્ર મૂકીએ L પ્લસ કૌંસમાં N by 2 માઇનસ CF ના છેદમાં F ગુણ્યા H M 240 આપ્યો છે L 200 N by 2 30 ચાલો વત્તા F2 માઇનસ 32 ના છેદમાં F ગુણ્યા 100 તો 40 બરાબર F2 ના માઇનસ 2 આખાના છેદમાં F ગુણ્યા 100 100 ગુણાકારમાં આ બાજુ છે આ બાજુ આવશે તો ભાગાકારમાં મીંડું મીંડું ગયું 4 ના છેદમાં 10 આવ્યા ચાલો 2 આ બાજુ છે 42 લસા લઈએ 2 ને 2 વડે ગુણીએ તો F અને 4F થશે અહીંયા 4 થશે 5F માઇનસ 20 થશે તો 4F બરાબર 5F માઇનસ 20 ચાલો F બરાબર 20 આ બાજુ લઈ લઈએ અને 4F ને આ બાજુ લઈ લઈએ તો 5F માઇનસ 4F બરાબર F અને 20 એમનો જવાબ આવશે જો મિત્રો વિડિયો પસંદ આવે તો લાઈક કોમેન્ટ શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ત્યાર પછી 55 નંબરનો ક્વેશ્ચન છે 4 સેમી 5 સેમી અને 6 સેમી બાજુવાળા ત્રિકોણની રચના કરો અને પછીના ત્રિકોણની બાજુઓને અનુરૂપ તે બાજુઓથી 2 ના છેદમાં 3 ગણી બાજુવાળા ત્રિકોણની રચના કરો અને એમના મુદ્દા લખો તો કૃતિ AB બરાબર 4 સેમી BC બરાબર 6 સેમી AC બરાબર 5 સેમી હોય તેવો ત્રિકોણ ABC રચવો અને ત્યારબાદ ત્રિકોણ ABC ને સમરૂપ હોય તેવો ત્રિકોણ રચવો જેથી અનુરૂપ બાજુના ત્રિકોણ ABC ની બાજુઓ સાથેનો ગુણોત્તર 2 ના છેદમાં 3 થાય તો રચના અહીંયા દોરેલી છે તમે ક્લિયર જોઈ શકો છો કઈ રીતે દોરવાની છે મિત્રો તમને સારી રીતે આવડે છે અહીંયા રચના દોર્યા પછી તમારે એ રચનાના મુદ્દા લખવાના છે તો સૌપ્રથમ ત્રિકોણ ABC દોરો જેમાં AB બરાબર 4 સેમી BC 6 સેમી અને AC 5 સેમી હોય ત્યાર પછી બીજીના જે અર્ધતલમાં બિંદુ A હોય તેનાથી વિરુદ્ધ અર્ધતલમાં કિરણ BX દોરો જેથી ખૂણો CBX લઘુકોણ થાય ત્યાર પછી BB1 B1 B2 B2 3 B B3 થાય તેવા બિંદુઓ B1 B2 અને B3 ને BX પર અંકિત કરો ત્યાર પછી B3C જોડી દો B2 માંથી B3C ને સમાંતર રેખા દોરો જે BC ને C' માં છેદે આ માટે ખૂણો BB3C ને સમાન હોય તેવો ખૂણો BB2C' રચો ત્યાર પછી ખૂણા BCA ને સમાન ખૂણો BC'A' રચો જેથી કિરણ C'A' છે BNA A' માં છેદે અને C'A' સમાંતર CA થાય આથી ત્રિકોણ A'B'A'BC' એ માગેલ માપનો મુજબ ત્રિકોણ ABC ને અનુરૂપ હોય તેવો ત્રિકોણ છે અને ત્રિકોણ A'BC' ની બાજુઓ તથા ત્રિકોણ ABC ની અનુરૂપ બાજુનો ગુણોત્તર 2 ના છેદમાં 3 છે
चलो यथार्थता चकासवानी कीधी छे तो त्रिकोण बी बी थ्री सी मा बी एक्स डेस बराबर समांतर बी थ्री सी माटे त्रिकोण बी बी टू सी डेस एक रूप त्रिकोण बी बी थ्री सी અહીંયા ખૂ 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 શરત નું પાલન થયું માટે બી સી ડેશ ના છેદમાં બી સી બરાબર બી ઇન્ટુ બી ટુ ના છેદમાં બી ઇન્ટુ બી થ્રી બરાબર બી બી ગયા ટુ બાય થ્રી પરિણામ નંબર એક માટે ત્રિકોણ બીએસી માં એ ડેશ સી ડેશ સમાંતર એસી માટે ત્રિકોણ બીએસી એકરૂપ ત્રિકોણ બી એ ડેશ સી ડેશ માટે બી એ ડેશ ના છેદમાં બી એ બરાબર એ ડેશ સી ડેશ ના છેદમાં એસી બરાબર BC ડેશ ના છેદમાં BC પરિણામ નંબર 2 પરિણામ નંબર 1 અને 2 પરથી BA ડેશ ના છેદમાં BA બરાબર A ડેશ C ડેશ ના છેદમાં AC બરાબર BC ડેશ ના છેદમાં BC બરાબર 2/3 આવા જ નવા વિડિયો સોલ્યુશન માટે થોડી વેઇટ કરો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો અને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલ ને અત્યારે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો જેથી નવા વિડિયો સોલ્યુશન અપલોડ થાય તો તમને તરત જ નોટિફિકેશન મળી જાય થેન્ક યુ